આ પત્ર કેવો જાદુઈ આ તો ગેરમાં કેટલા પડે પણ આ વણા જો નહીં હોય કેટલા રૂપિયાનું 500 રૂપિયાનું અને પૈસા માંગુ તો આવી જાય ઓવા મારે પૈસા બાતલ તો નહીં દે ના જોય તમારે લેવો આલો તા મને હા લેડો હા તો લાવે તો બે પછી મારે લેવો આયો કોઈ ભાઈ હવે ભાઈ હું પેલા આવ્યો તો તમે ભાઈ હું પેલા આવ્યો તો જા તું પેલા આવ્યો તો હું પેલા આવ્યો તો ઓય 21 આપે તારા દોસ્ત પાલ તારા 21 આપે દોસ્ત પાલ દે તું માં દેવ લડશો નહીં આપણે એક યુક્તિ ઉપાડી ઉભા રહો 2 મિનિટ ઉભા રહો વિચારો ઉભા રહો આપણે પેલો રાજી બોલાવીએ બોલાવો હેડો ચાલુ કરો હેડો 1000 થી 1000 2000 4000 8000 હા તે માથું નહીં લેવું હા તો ના જ લો ને નેકાણ કરો મારે લો જો ગાણી લેજો હાર ના મને તું પેલા અડી જોજો તમને ઝાટકો આવશે નાની અડું તો લઈ જો તને આ પત્ર તો 8000 નું લીધું છે પણ જરે જેવો ચમત્કાર કરવા દેજી મારા હાથમાં 50000 ની નોટ આવી જાય મને ઉજમ બકા પૈસા તમને આયા અલે તારી આ તો મારા અંગત ન રહી ગયો મને જલ્દી જાવ ને આ તો માર જતા રે હું તો પેલા ને લીધો તોય સારું હતું આ તો જતા રે તો કાકામાં જતી મને તો જોવા દે અલે હા એટલામાં નહીં તો જતા રે અરે લાગે છે એવું હું તો 8000 નું પતરી દઉં કરું હા બંધ કર હમણાં તો 8000 નો પત્ર લાવ્યો તો કરું આ તો આરો મોટ સાથે ફ્રોડ થઈ ગયો ના તો એકવાર ચેક કરું એ ભગવાનના હાથમાં 50000 કેટલા પૈસા આયા પત્ર તો જાડું ને એકલું કેટલા પૈસા મંગાવ્યા છે અરે એમાં તો 8000 ના પૈસા ડબલ થઈ ગયા હવે તો મજા આવશે હવે લઈને ઘેર જઈને અને લુકડા બુકડા ગાડી લાવી દઉં મસ્ત બાઇક લાવી દઉં બધું પછી હવે જવા થાય ને અને આ પત્ર તો હું હાથમાં નાખી દઉં કોઈને નહીં આલું ને હવે જીમ પૈસા જોઈએ ને એમ માગે